तो गुड मॉर्निंग विद्यार्थी मित्रों, तो आपणे आपणे ऑनलाइन विडियो लेक्चर नी अंदर धोरण 8 માં विज्ञान विषय भणी रहा छे। तेनी अंदर आपणे आपणुं प्रकरण नंबर 5 कोलसो अने पेट्रोलियम विषय भणता हता। तो गया लेक्चर नी अंदर आपणे एक तो पुनः प्राप्य कुदरती संसाधनों, बीजू पुनः अप्राप्य कुदरती संसाधनों अने त्रीजू क्यूँ तो कि अश्मी बढ़तण एटले के अश्मीभूत बढ़तण विषय भण्या हता। जेमा पुनः प्राप्त कुदरती संसाधनों एटले के एवा कुदरती संसाधनों के जेनो जत्थो कोई दिवस नाश पामतो नथी, ते वर्षे ने वर्षे आपणने मळतुं रहे छे, ते कोई दिवस पूरुं थतुं नथी, बराबर। अने पुनः अप्राप्य कुदरती संसाधनों एटले के एवा के जेनो जो मानवी बहोळा प्रमाणमां उपयोग करतो थशे अने करतो रहेशे तो टूंक ज समयमां ते कुदरती संसाधनोनो जत्थो पृथ्वी परथी पूरो थई जशे, बराबर। तो एने एने पुनः अप्राप्य कुदरती संसाधनों कहता था। अने वात करी तो के अश्मीभूत बढ़तण नी, तो के सजीवोना मृतदेहों माथी जे बढ़तण बने छे तेने आपणे शुं कीधुं, तो के अश्मीभूत बढ़तण अथवा तो अश्मी बढ़तण तरीके ओळखीए छीए। त्यारबाद आपणे वात करी हती के आवता लेक्चरमां आपणे कोलसा विशे भणीशुं, बराबर। कोलसा विशे तो कोलसा विषय आपणे लोको शुं जाणीए छीए, तो विद्यार्थी मित्रों कोलसा विषय आपणे खाली एटलुं जाणीए कि कोलसो काळा रंगनो होय छे, बराबर। लाकडाने बाळवाथी जे वस्तु बने, बराबर, एने आपणे कोलसो कहीए छीए, बराबर। एवो आपणा मननी अंदर छे, बराबर। पण कोलसो एटले शुं, तो कि काळा रंगनो एक सखत पत्थर होय छे, बराबर। पत्थर होय छे, बराबर, जे नॉर्मली यूज क्यां थतो होय, जो आपणे જોયેલો હોય તો, तो आपणे एने क्यां जोयो होय, तो कि एक रसोई बनावा माटे जोयो होय। बीजू तो कि विद्युत मथक में विद्युत उत्पन्न करवा, एटले के जे पावर जनरेटर उत्पन्न होय, बराबर, एनी अंदर पावर उत्पन्न करवा। अथवा तो जो तमे जूना जमानानी पिक्चर जोई होय तो तेनी अंदर ट्रेन चलावा माटे पण कोलसानो उपयोग थतो हतो, बराबर। तो आ रीतनी आपणे कोलसाने ओळखीए छीए, बराबर। तो कोलसानी वात करीए तो रेलवे एंजीन चलावा माटे तेमां वराड़ उत्पन्न करवा वपरातो हतो, बराबर। हवे कोलसानी वार्ता आपणे सांभळीए, तो कोलसानी वार्ता एवी छे के लगभग 300 मिलियन वर्ष पहेला पृथ्वी पर नीचाणवाळा भेजयुक्त विस्तारोमां गीच जंगलो हता। पूर जेवी कुदरती आफतोने कारणे आ जंगलो जमीननी नीचे दटाई गया, तेमनी उपर माटी जमा थई जवाथी तेओ दबाणमां आव्या, તેઓ ઊંડે ને ઊંડે જવાને લીધે તેના તાપમાનમાં પણ વધારો થતો ગયો। ઊંચા દબાણ અને ઊંચા તાપમાનને લીધે મૃત વનસ્પતિઓ ધીરે ધીરે કોલસામાં ફેરવાતી ગઈ। કોલસામાં મુખ્યત્વે કાર્બન હોવાથી મૃત વનસ્પતિના કોલસામાં ધીમા રૂપાંતરણ થવાની પ્રક્રિયાને કાર્બોનાઇઝેશન કહે છે। વનસ્પતિના અવશેષોમાંથી બન્યો હોવાને લીધે કોલસાને અશ્મિ બળતણ પણ કહે છે, બરાબર। કોલસાની વાર્તા એવી છે કે આજથી 300 મિલિયન વર્ષ પહેલા, મિલિયન એટલે 10 લાખ, અને 300ની જોડે 10 લાખનો ગુણાકાર કરો, બરાબર, 10 લાખમાં 6 મીંડા, આમાં 7 અને 8 એટલે કે 30 કરોડ વર્ષ પહેલા, બરાબર, આપણને એમસીક્યુની અંદર 300 મિલિયન ના આપ્યું હોય પણ 30 કરોડ આપ્યા હોય તો 30 કરોડ જેટલા થાય એટલા જ 300 મિલિયન થાય, બરાબર। તો 30 કરોડ વર્ષ પહેલા પૃથ્વી પર શું થયું, તો કે નીચાણવાળા જે ભેજયુક્ત વિસ્તારો હતા તેમાં પૂર જેવી કુદરતી આફત આવી, બરાબર, એટલે ખૂબ જ મોટા પાયે પૂર, આપણે તો નાના નાના પૂર જોયા પણ એ સમયે ખૂબ જ મોટા પાયે પૂર આવી અને પૃથ્વી પરના જે જંગલો છે, બરાબર, એ આખે આખા જમીનની નીચે દટાઈ ગયા, એટલું ભયંકર પૂર આવ્યું હતું, બરાબર। હવે એ દટાઈ ગયા તો આપણને ખબર છે કે આપણે જેમ જેમ જમીન ખોદતા જઈએ નીચે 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 એમ આપણને જમીનની અંદરથી શું મળે, તો કે લાવા મળે, બરાબર, જે સખત ગરમ અને ઉકળતો હોય છે। એનું કારણ એ કે જેમ જેમ તમે જમીનની અંદર જતા જાઓ છો તેમ તેમ જમીનનું તાપમાન વધતું જાય છે, અને જમીનનું તાપમાન વધે તો જમીનની અંદર કોઈ પણ વસ્તુ આપણે નાખી હોય ખૂબ જ ઊંડાણ સુધી તો શું થાય, તો એ વસ્તુ એ તાપમાનના લીધે શું થાય, તો કે સળગી જાય અથવા તો બફાઈ જાય, બરાબર। તો એવું જ કંઈક અહીંયા આ વૃક્ષો એટલે કે જંગલોના જે ઝાડ હતા, બરાબર, એની જોડે હવે એ ખૂબ જ પૂર આવ્યું, તો જેમ જેમ પૂર આવતું ગયું એમ એમ
એ ઝાડની ઉપર માટીનું થર જામતું ગયું જામતું ગયું જામતું ગયું, એટલે જે હવાની અંદર જે ભેજયુક્ત વાતાવરણ છે જેના કારણે આપણને ઠંડક આપણા શરીરની અંદર લાગતી હોય છે, તો એ ઠંડક જમીનની અંદર એટલે ઊંડાણ સુધી પહોંચતી નહીં કે જ્યાં એ ઝાડવાઓ દટાઈ ગયા હતા, બરાબર, તો ત્યાં સુધી તે પહોંચતી નહીં. અને તેના કારણે શું થતું? તો કે તે ઝાડવાઓ ધીમે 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 કોલસાના રૂપમાં પરિવર્તન પામ્યા, અને એ જે કોલસાના રૂપમાં પરિવર્તન પામ્યા એને એ પ્રક્રિયાને આપણે શું કહીએ? તો કે કાર્બોનાઇઝેશન કહે છે. તો કે કોલસામાં મુખ્યત્વે કાર્બન હોવાથી મૃત વનસ્પતિના કોલસામાં ધીમા રૂપાંતરણ પ્રક્રિયાને અહીંયા આપણે લખીએ કોલસામાં મુખ્યત્વે કાર્બન હોવાથી મૃત વનસ્પતિના કોલસામાં થતા ધીમા રૂપાંતરણને શું કહેવાય છે? તો કે કાર્બોનાઇઝેશન કહેવાય કાર્બોનાઇઝેશન કહે છે, બરાબર. એટલે એ જે પ્રક્રિયા થઈ, બરાબર, એને શું કહેવાય? તો કે કાર્બોનાઇઝેશનની પ્રક્રિયા કહેવાય છે. હવે તમને એમ થાય કે સાહેબ તો આ કોલસો આપણને મળે કઈ રીતે? તો કોલસો આપણને એક ખાણ મારફતે મળતો હોય છે. આપણે જમીનનું જેમ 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 આપણે ખોદકામ કરતા જઈએ ઊંડાણમાં, બરાબર, તો એને આપણે શું કહેતા હતા? તો કે એને ખાણ કહેતા હતા. અને આપણે ક્યાંક ને ક્યાંક સાંભળેલું જ હશે કે કોલસાની ખાણ છે, બરાબર. તો કોલસો આપણને ખાણમાંથી મળતો હોય છે, બરાબર. તો જ્યારે કોલસો હવામાં ગરમ કરવામાં આવે ત્યારે કોલસો સળગે છે અને મુખ્યત્વે કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન કરે છે, બરાબર. કોલસાને હવામાં સળગાવવામાં આવે કોલસાને મુખ્યત્વે હવામાં સળગાવામાં, બરાબર, આ વસ્તુ ધ્યાન રાખી, સળગાવવામાં આવે છે, બરાબર, સળગવામાં નહીં. સળગવું એ વસ્તુ અલગ ને સળગાવવું એ વસ્તુ અલગ. સળગાવવું એટલે આપણે સળગાવી અને સળગવું એટલે જાતે સળગે છે. હવામાં સળગાવવામાં આવે ત્યારે કાર્બન ડાયોક્સાઇડ વાયુ, કયો વાયુ? કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન કરે છે, બરાબર. પછી વાત કરીએ કે કેટલાક ઉપયોગી ઉત્પાદનો જેવા કે કોક, કોલ્ટાર અને કોલગેસ મેળવવા માટે ઉદ્યોગોમાં કોલસાની ઉપર પ્રક્રિયા કરવામાં આવે છે. કોક, કોલ્ટાર અને કોલગેસ, તો કોલસામાંથી કોક, કોલ્ટાર અને કોલગેસ મેળવી શકાય છે, બરાબર. કોલસામાંથી શું મળે? તો કે કોક, કોલ્ટાર અને કોલગેસ મેળવી શકાય છે, બરાબર. ત્યારબાદ આપણે હવે વાત કરીએ તો એની અંદરથી જે આપણને કોક મળે છે એની, તો કોક શું છે? તે સખત છિદ્રાળુ અને કાળા રંગનો પદાર્થ છે. તે કોલસાનો લગભગ સંપૂર્ણ શુદ્ધ પ્રકાર છે. કોલસાનો શુદ્ધ પ્રકાર કોણ છે? તો કે કોક છે. તો તે કોલસાનો સંપૂર્ણ શુદ્ધ પ્રકાર છે, બરાબર. પછી કોકનો ઉપયોગ સ્ટીલના ઉત્પાદનમાં
અને કેટલીક ધાતુઓના નિષ્કર્ષણમાં વપરાય છે. સ્ટીલના ઉત્પાદન અને ધાતુના નિષ્કર્ષણમાં સ્ટીલના ઉત્પાદનમાં અને કેટલીક ધાતુઓના નિષ્કર્ષણમાં. બરાબર, તો આ થઈ ગયો તમારો કોક વિશેનો મુદ્દો. હવે આપણે ભણીશું કોલ્ટાર વિશે. બરાબર, તો તે કાળું ઘટ તથા અણગમતી વાસવાળું, એટલે એની અંદરથી બહુ ખરાબ તીવ્ર આપણને ગમે નહીં ને એવી ગંધ આવતી હોય છે તેવું પ્રવાહી છે. બરાબર, એ કોલસાનું પ્રવાહી સ્વરૂપ છે. કોલ્ટાર શું છે? તો કે કોલસાનું પ્રવાહી સ્વરૂપ છે. બરાબર, તે લગભગ 200 જેટલા પદાર્થોનું મિશ્રણ છે. બરાબર, ખાલી કોલસાથી બનતું નથી, તે 200 જેટલા પદાર્થોનું મિશ્રણ છે. બરાબર, પછી વાત કરીએ તો કે કોલ્ટારમાંથી મળતી નીપજો નો ઉપયોગ રોજિંદા જીવનમાં વપરાતી ચીજ વસ્તુઓના ઉત્પાદનના પ્રાથમિક ઘટક તરીકે થાય છે, અને ઉદ્યોગો જેવા કે સંશ્લેષિત રેસાઓ, રંગો, દવાઓ, વિસ્ફોટકો, સુગંધિત દ્રવ્યો, પ્લાસ્ટિક પેઇન્ટ, ફોટોગ્રાફી પદાર્થો તથા છત બનાવવા માટેના પદાર્થોમાં વપરાય છે. રસપ્રદ વાત એ છે કે ફૂદા અને જીવાતોને દૂર રાખવા માટે વપરાતી ડામરની ગોળી પણ કોલ્ટારમાંથી જ બને છે. એટલે કોલ્ટારમાંથી આપણે ઘણી બધી વસ્તુઓ બનાવીએ છીએ. તેની અંદર શું છે? તો સંશ્લેષિત રંગો, દવાઓ, વિસ્ફોટકો, પછી સુગંધિત દ્રવ્યો, પ્લાસ્ટિક પેઇન્ટ, ફોટોગ્રાફિક પદાર્થો, બરાબર, વગેરે બનાવવામાં વપરાય છે ફોટોગ્રાફિક પદાર્થો. બરાબર, તો આટલી બધી વસ્તુઓ તેમાંથી બને છે, ખાલી એક કોલ્ટારમાંથી બને છે. કોલ્ટાર એ કેવું? તો કે અતિ તીવ્ર ગંધ ધરાવતું, બરાબર, એવું પ્રવાહી છે. છતાં પણ તે સુગંધિત દ્રવ્યો બનાવવા માટે વપરાય છે, કે જેના ઉપયોગથી આપણે સુગંધિત દ્રવ્યો બનાવી શકીએ છીએ. તો આ કોલ્ટારનો મુખ્ય ઉપયોગ છે. બરાબર, કે સુગંધિત દ્રવ્યો તેની અંદરથી બનાવી શકાય છે. તે ભલે વાસ ધરાવતું હોય, બરાબર, ગંધ ધરાવતો હોય, છતાં પણ તેની અંદરથી શું બને છે? તો કે સુગંધિત દ્રવ્યો બને છે. હવે છેલ્લે વાત કરીએ તો કે કોલ ગેસ. બરાબર, તો કોલ ગેસ શું છે? તો કે કોલ ગેસ, તો કોલસામાંથી કોક બનાવવાની પ્રક્રિયા દરમિયાન કોલ ગેસ મેળવવામાં આવે છે. બરાબર, તેમાં તો કે કોલસો જે છે, બરાબર, આપણો જે કોલસો છે એમાંથી જ્યારે આપણે કોક બનાવીએ તો ત્યારે તે પ્રક્રિયામાંથી કોલ ગેસ મેળવવામાં આવે છે. કોલસામાંથી કોક બનાવવાની પ્રક્રિયામાં કોલ ગેસ
મેળવવામાં આવે છે. બરાબર, તો કે કોલસામાંથી જ્યારે આપણે કોલ કોક બનાવતા હોઈએ, બરાબર, કોલસામાંથી આપણે કોક બનાવતા હોઈએ ત્યારે તે પ્રક્રિયામાંથી આપણે કોલ ગેસ મેળવતા હોઈએ છીએ. બરાબર, પછી વાત કરીએ તો તે કોલસા પર પ્રક્રિયા કરતા ઉદ્યોગોની આસપાસના કારખાનાઓમાં કોલ ગેસ બળતણ તરીકે વપરાય છે. શેના તરીકે? તો કે બળતણ તરીકે વપરાય છે કોલ ગેસ. તો જે કોલસામાંથી, જે કારખાનાની અંદર કોલસામાંથી કોક બનતો હોય, બરાબર, શું બનતો હોય, તો જે કારખાનાની અંદર કોલસામાંથી કોક બનતો હોય તો તેની આસપાસના જેટલા પણ કારખાના છે તેની અંદર બળતણ તરીકે આપણે કોલ ગેસ વાપરતા હોઈએ છીએ. બરાબર, તો આ થઈ ગયા કોલસા, કોક, કોલ્ટાર અને કોલ ગેસના મુખ્ય મુદ્દાઓ જે આપણે જાણવાની ખૂબ જ જરૂર હોય છે. બરાબર, તો આનું કારણ કે કોલસો આપણે જ્યારે પણ ઉપયોગમાં લઈએ તો આપણે નોર્મલી અત્યારે વાત કરીએ તો કે કોલસાનો ઉપયોગ આપણે ફક્ત અને ફક્ત શું, તો કે રસોઈ રાંધવા માટે કરતા હોઈએ છીએ. પરંતુ અત્યારે આપણી લાઈફસ્ટાઈલની અંદર પણ આપણે ઘણી જગ્યાએ કોલસાનો ઉપયોગ કરતા હોઈએ છીએ. જેમ કે અત્યારે આપણે વાત કરીએ તો આપણે જે ટૂથપેસ્ટ આપણે યુઝ કરતા હોય, એટલે કે આપણે જે કોલગેટ યુઝ કરીએ છીએ તેની અંદર પણ કોલસાનો ઉપયોગ થાય છે. તથા જે આપણે આપણા ચહેરાને સુંદર બનાવવા માટેની જે કોસ્મેટિક પ્રોડક્ટ ઉપયોગ કરતા હોઈએ છીએ તેની અંદર પણ અત્યારે કોલસાનો ઉપયોગ થતો હોય છે. તો આમ કોલસો આપણા જીવનમાં ખૂબ જ ઉપયોગી છે, પરંતુ તે પુનઃ અપ્રાપ્ય સંસાધન છે. એટલે કે નજીકના સમયમાં કોલસો પૃથ્વી પરથી નાશ પામશે, એટલે કે પૂરો થઈ જશે. તેથી આપણે જેમ બને તેમ કોલસાનો ઉપયોગ થોડા ઓછા પ્રમાણમાં કરવો જોઈએ. જેથી શું થાય, તો કે આપણા આગળની જે પેઢીઓ આવવાની છે, બરાબર, તો તેને પણ કુદરતી સંસાધન તરીકે કોલસો મદદરૂપ થાય. બરાબર, તો આ હતી કોલસાની મુખ્ય વાત, બરાબર, જે આપણે અહીંયા વાત કરી. બરાબર, તો હવે આગળના નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે જ્યારે આવશું, બરાબર, ત્યારે આપણે આપણા પેટ્રોલિયમ, બરાબર, અત્યારે કોલસાની વાત થઈ ગઈ, આગળના નેક્સ્ટ લેક્ચરમાં આપણે પેટ્રોલિયમ વિશે ભણીશું. બરાબર, તો ત્યાં સુધી બોર્ડ ઉપર જેટલું પણ વર્ક આપણે કરતા હોઈએ છીએ તે તમારે તમારી રફ નોટ અને પાકી નોટ બંનેમાં લખવાનું હોય છે, જેની વિદ્યાર્થી મિત્રો દરેક વખતે નોંધ લેતા રહેજો અને આ બોર્ડ ઉપરથી વર્ક તમારી રફ નોટ અને પાકી નોટમાં કરતા રહેજો. બરાબર, તો આ સાથે આજનો ઓનલાઈન વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. તમે બધા વિદ્યાર્થી મિત્રો ઘરે રહો, સુરક્ષિત રહો.